कमलेश समंदर सेठे हूँ छू कैसे आपताणी 13मी पूर्वार पानो 129 દાદાશ્રી કહે છે 121 દાદાશ્રી કહે છે પ્રકૃતિનો દોષ જુએ એ તો પ્રકૃતિ થઈ ગઈ, હાથમાં નથી ત્યાં આગળ, હાથમાં આવો નથી એને કોઈના દોષ દેખાય. પ્રશ્ન કરતા બીજાના દોષની વાત નથી કરતા, પોતે પોતાના દોષની વાત કરીએ છીએ. હા, પોતાના દોષ જુએ છે પણ તે વખતે પ્રકૃતિ જ હોય છે, પણ તે ઊંચી પ્રકૃતિ, આત્માને પ્રાપ્ત કરાવનારી પ્રકૃતિ. આપણે અત્યાર સુધી એમ સમજતા આવ્યા છીએ કે પોતાના દોષ જુએ એ પ્રજ્ઞા શક્તિ છે. આમાં દાદા શું કહેવા માંગે છે? આમાં કેવું છે, એ દોષ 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 જુએ ને, આ તો એકદમ છેલ્લી અપેક્ષાની વાત છે, પીએચડી લેવલની વાત છે કે ભાઈ છોટે આજે આજે મન વચન કાયની ક્રિયાને એ જોનારો કોણ છે? આજે કમલેશ ખાય છે, હું જોઉં છું, પણ એ જોનારી બુદ્ધિ છે. હવે આ બુદ્ધિ જુએ છે એવું જોનાર પાછી પ્રતિષ્ઠિત આત્મા છે, પેલો સૂક્ષ્મ તર અહંકાર લેવલે છે, અને એને પાછું જાગૃતિ જુએ છે, એની ઉપર પ્રજ્ઞા છે, એની પર મૂળ આત્મા છે. એટલે આ શું છે કે જ્યારે દોષ તરીકે જુએ ને કે શું આવી ભૂલો થાય છે મારી, તો આવી ભૂલો કરે છે, ત્યારે જોનારો ભૂલને જોનારો એ છે આત્મા પક્ષવાળો, પણ તો એ કહે ને કે પ્રતિષ્ઠિત આત્માના લેવલે જાય છે કે દોષિત તરીકે જુએ છે હજુ કમલેશને. પછી આગળના સ્ટેજમાં એમ છે કે ભાઈ આ ભરેલો માલ નીકળે છે, જે ઉલટી થઈ તો કોનો દોષ કરવો, આ ભરેલો માલ છે ને, આ ભરેલો માલ છે, ભરેલા માલ નિકાલ કરે છે. એટલે આ એકદમ છેલ્લા લેવલે વાત છે કે ભાઈ તમે મૂળ આત્માને કેટલું. એટલે આજે દાદા પછી શું કોમન કરે, ભાઈ પ્રજ્ઞાના ખાતે જાય બધું. પ્રજ્ઞા એટલે હજુ પાછું ઇન્ટ્રીમ ગવર્નમેન્ટ જેવી સ્થિતિ છે, એ એક્ઝેક્ટ મૂળ આત્મા નથી પાછો, અને તે હજુ પ્રજ્ઞાથી પણ ઘણો ખરો ભાગ બુદ્ધિથી ચાલતો હોય છે આપણો, પ્રજ્ઞાથી પણ ડાઉનમાં કે મારો હિસાબ છે, હવે મારે કોઈ દુઃખ આપવું નથી, ત્યાં સુધી આવું બુદ્ધિના લેવલે જ છે, પણ બહુ જ ઊંચા પ્રકારની બુદ્ધિ, સમ્યક બુદ્ધિ, એટલે પ્રતિષ્ઠિત આત્મા થ્રુ નીકળેલું અજવાળું જ પાછું. મારે ચોખ્ખા થવું છે, મારે દોષ જોવા નથી, એ મારે નથી જોવા ને, એ ભાગ મૂળ આત્મા નથી, પણ છતાં કહે ને કે આપણે એને પ્રજ્ઞાને ખાતે મૂકી દીધું કે ભાઈ આ મૂળ આત્માના પક્ષનું છે, માટે મૂળ આત્મામાં મૂકી દો ને હમણાં. પણ એકદમ જ્યારે મૂળ આત્માની સ્લાઈસ પાડવા જાય ત્યારે પછી અપેક્ષા કેવું પડે કે દોષ પ્રકૃતિના દોષને જુએ છે, તો એ જો પ્રકૃતિનો જ ભાગ છે, એટલે મૂળ આત્મા સિવાયનો ભાગ પ્રકૃતિ, એ રિલેટિવ રિયલ કહેવાય, જે અહંકાર હોય, બુદ્ધિ હોય, તો સૂક્ષ્મ બુદ્ધિ અને પછી સમ્યક બુદ્ધિ થયેલી હોય કે ના, પોતે છૂટવાવાળી બુદ્ધિ, છોડાવવાવાળી બુદ્ધિ. એટલે આપણે તો હમણાં આપણે પેલું સમજીએ છીએ એ જ રાખવાનું. શું હે કમલેશ ભૂલ કરે છે, પ્રતિકોણ કર, તો ભૂલ દેખાડે છે, પ્રજ્ઞા છે, ભૂલ ધુએ છે એ બાવો છે, ભૂલ છે એ કમલેશની છે, એમ જ રાખવું છે. આ તો એક્ઝેક્ટ આગળની અપેક્ષા છે. અને પછી એમાં આગળ વાત સરસ કહે છે દાદા કે મૂળ આત્માને એ પડી જ નથી કે આ દોષ છે કે નિર્દોષ છે, એ તો પોતે જોવા જાણવામાં જ પડે છે, જોવા જાણવાનું ફળ તો પરમાનંદ. એટલે આ ખરેખર જોનાર જાણનાર જ છે. આ તો અક્રમની અપેક્ષા છે. આપણે પછી બતાડ્યું કે આને ભૂલ કહેવાય, બીજાને દુઃખ આપો છો, પ્રતિકોણ કરો, અને તો આ ક્રમિક માર્ગમાં આ સ્ટેશન આવતા જ નથી, એ ઠેઠ જેમ જેમ ચોખ્ખું કરતો જ ગયેલો હોય પહેલેથી, ત્યારે છેલ્લું ચોખ્ખું કરવાનું હોય ને ત્યારે એ જ પછી પોતે આત્મા થઈને જુએ છે, જાણે છે, કરતાં કરતાં આત્મારૂપ થઈ જાય. એટલે આપણે અક્રમ છે ને, એટલે મૂળ આત્માને જોઈ શક્યા, પ્રજ્ઞાને જાણી શક્યા, અને આ બધા જ ફેઝિસ જોઈ શકાયા, પણ તોય દાદાએ આખો બંચ બનાવી દીધું કે આટલું પ્રજ્ઞાને ખાતે મૂકી દો, હમણાં બહુ જુદું ના પાડશો બહુ. એટલે મંગળદાસને જુએ ને તે બાવાનો ભાગ આવે છે, બાવાને જોનારું પાછું હજુ તો કે પછી આપણે પ્રજ્ઞા મૂકી દીધું, બહુ ઝીણવટમાં નથી પડતા, સમજાયું ને?